વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ। આજે આપણે ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક ટ્રેડના AC એન્ડ DC મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું। જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અહીં તમને ટ્રેડ થિયરી, વર્કશોપ કેલ્ક્યુલેશન, એન્જિનિયરિંગ ડ્રોઈંગ અને એમ્પ્લોયેબિલિટી સ્કિલના ટોપિક વાઇઝ MCQ તેમજ CBT પેપર સોલ્યુશન મળશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે। Which bearing is supporting the shaft of moving coil assembly in PMMC instrument? PMMC instrumentમાં મૂવિંગ કોઇલ એસેમ્બલી શાફ્ટને ટેકો કયો બેરિંગ આપે છે? રાઇટ આન્સર ઓપ્શન બી, જ્વેલ્ડ બેરિંગ। What is the full form of the abbreviation PMMC meter? PMMC મીટરનું ફૂલ ફોર્મ શું છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, પરમેનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ મીટર। Which type of waves is generated in schematic trigger circuit? Schematic trigger circuit માં કયા પ્રકારના waves ઉત્પન્ન થાય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, સ્ક્વેર વેવ। Which electrode controls brightness of the image of screen of oscilloscope? Oscilloscope ની સ્ક્રીન પર ઇમેજના બ્રાઇટનેસને કયો ઇલેક્ટ્રોડ નિયંત્રિત કરે છે? રાઇટ આન્સર ઓપ્શન એ, કંટ્રોલ ગ્રીડ। Which band is used for HUF in international telecommunication system? આંતરરાષ્ટ્રીય ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમમાં UHF માટે કયા બેન્ડનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન સી, બેન્ડ 9। Which parameter is measured by multimeter? મલ્ટીમીટર દ્વારા કયા પેરામીટર માપવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન સી, વોલ્ટેજ। What is the name of the symbol marked X in panel meter? પેનલ મીટરમાં X ચિહ્નિત થયેલ પ્રતીકનું નામ શું છે? રાઇટ આન્સર ઓપ્શન એ, મૂવિંગ આયન મીટર। Which torque is used in PMMC meter movement? PMMC meter movement માં કયા ટોર્કનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, મોડરેટ ટોર્ક, મધ્યમ ટોર્ક। Which instrument is used to measure resistance, capacitance and inductance? રેઝિસ્ટન્સ, કેપેસિટન્સ અને ઇન્ડક્ટન્સને માપવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, LCR બ્રિજ। Find the value of shunt resistance required for 1 milliampere meter to extend the range and measure 10 milliampere. 1 મિલીએમ્પિયર મીટરની રેન્જ વધારવા અને 10 મિલીએમ્પિયર માપવા માટે આવશ્યક શન્ટ રેઝિસ્ટન્સનું મૂલ્ય શોધો। રાઇટ આન્સર ઓપ્શન સી, 3 ઓહ્મ, 3 ઓહ્મ। In which arrangement the high value of resistor is connected to extend the range of voltmeter? વોલ્ટમીટરની રેન્જને વધારવા માટે કયા ગોઠવણમાં રેઝિસ્ટરનું હાઈ મૂલ્ય જોડાયેલું હોય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, સિરીઝ। In which analog meter the battery is provided? કયા એનાલોગ મીટરમાં બેટરી આપવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, ઓહ્મ મીટર। Which function control in CRO for adjust and trace sharper? CRO માં કયું ફંક્શન કંટ્રોલ ટ્રેસને વધુ શાર્પ કરવા વપરાય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, ફોકસ। Which meter used a moving coil for measurement? કયું મીટર
મેઝરમેન્ટ માટે મૂવિંગ કોઇલનો ઉપયોગ કરે છે? રાઇટ આન્સર ઓપ્શન એ PMMC મીટર. Which parameter is used in the working of moving coil meter? મૂવિંગ કોઇલ મીટરમાં કયા પરિમાણનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન સી એડી કરંટ ડેમ્પિંગ. What is the advantage of using digital multimeter? ડિજિટલ મલ્ટીમીટરનો ઉપયોગ કરવાનો ફાયદો શું છે? રાઇટ આન્સર ઓપ્શન સી એક્યુરેસી, ચોકસાઈ. Which meter movement is not affected by stray magnetic field? સ્ટ્રે મેગ્નેટિક ફિલ્ડ દ્વારા કયા મીટરની મૂવમેન્ટને અસર થતી નથી? રાઇટ આન્સર ઓપ્શન એ PMMC મીટર. In which position the moving coil meter is kept for measurement? કઈ સ્થિતિમાં મૂવિંગ કોઇલ મીટર માપવા માટે રાખવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન બી વર્ટિકલ, ઊભું. Which characteristics enable the deflection of pointer in the attraction type moving iron meter? એટ્રેક્શન પ્રકારના આયન મીટરમાં પોઇન્ટરના ડિફ્લેક્શનની કઈ લાક્ષણિકતાઓ સક્ષમ કરે છે? રાઇટ આન્સર ઓપ્શન સી ડિફ્લેક્શન ઇન ઇન્ડિપેન્ડન્સ ઓફ કરંટ ડાયરેક્શન. ડિફ્લેક્શન કરંટની દિશાથી સ્વતંત્ર છે. Which band of frequency is used for radar in frequency spectrum allotted by the International Telecommunication Union? ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન દ્વારા ફ્રીક્વન્સી સ્પેક્ટ્રમમાં રડાર માટેની ફ્રીક્વન્સીમાં કયા બેન્ડનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન એ ITU બેન્ડ 10. Which control is used in repulsion type moving iron instrument to keep the pointer at zero position? પોઇન્ટરને શૂન્ય પોઝિશન પર રાખવા માટે રિપલ્શન ટાઈપ મૂવિંગ આયન ઇન્સ્ટ્રુમેન્ટમાં કયા કંટ્રોલનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન ડી સ્પ્રિંગ કંટ્રોલ. Which frame is used for winding the coil of PMMC meter? PMMC મીટરના કોઇલ વાઇન્ડિંગ માટે કઈ ફ્રેમનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન એ એલ્યુમિનિયમ ફ્રેમ. What is the purpose of damping torque in PMMC meter? PMMC મીટરમાં ડેમ્પિંગ ટોર્કનો હેતુ શું છે? રાઇટ આન્સર ઓપ્શન ડી કંટ્રોલ ધ સ્વિંગ ઓફ ધ કોઇલ. કોઇલના સ્વિંગને નિયંત્રિત કરે છે. Why the soft iron pieces in moving iron meter is tongue shaped? મૂવિંગ આયન મીટરમાં સોફ્ટ આયનના ટુકડાઓ ટંગ શેપના કેમ હોય છે? રાઇટ આન્સર ટુ અચીવ યુનિફોર્મલી ઓફ સ્કેલ. સ્કેલ પર એકરૂપતા પ્રાપ્ત કરવા માટે. How the sensitivity of voltmeter is determined? વોલ્ટમીટરની સંવેદનશીલતા કેવી રીતે નક્કી કરવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન ડી ઓહમ પર વોલ્ટ રેટિંગ. ઓહમ દીઠ વોલ્ટ રેટિંગ. What is the maximum test voltage of the moving iron voltmeter? મૂવિંગ આયન વોલ્ટમીટરની મહત્તમ ચકાસણી વોલ્ટેજ શું છે? રાઇટ આન્સર ઓપ્શન ડી 2000 વોલ્ટ. What is the name of the procedure carried out to ensure the
ટ્રસ્ટવર્થી સ્ટાન્ડર્ડ્સ ઓફ ધ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ. માપવાના ઇન્સ્ટ્રુમેન્ટના વિશ્વસનીય સ્ટાન્ડર્ડોને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવેલી પ્રક્રિયાનું નામ શું છે? રાઇટ આન્સર ઓપ્શન સી, કેલિબ્રેશન. How the accuracy of amplitude and frequency measured by CRO is checked. CRO દ્વારા માપવામાં આવેલ એમ્પ્લિટ્યુડ અને ફ્રીક્વન્સીની ચોકસાઈ કઈ રીતે ચકાસવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, બાય બિલ્ટ ઇન કેલિબ્રેશન સિગ્નલ. આંતરિક કેલિબ્રેશન સિગ્નલ દ્વારા. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is soldering, desoldering and various switches.